Hello, dear students. Good morning, students. In this lecture, we are start advanced technique in a botany, right? And in this lecture, we are learn about what is a hydroponics, right? What is the meaning of this term and how to success of the hydroponics and what is the basic techniques in this farming, right? Actually, this hydroponics is one of the advanced type of the farming, right? In this technique, we are growing in the plants in a liquid medium. Here, no any soils are the used, right? એટલે કે એવી ફાર્મિંગ કે જેની અંદર આપણે સોઇલ્સનો ઉપયોગ કરતા નથી એટલે કે માટી વગર જે પ્લાન્ટ્સને આપણે ગ્રો કરાવીએ એ જે ટેકનિક છે એ ટેકનિકને શું કહેવામાં આવે છે હાઇડ્રોપોનિક્સ ટેકનિક્સ રાઈટ તો આજે એના વિશે આપણે થોડુંક ભણવાના છીએ રાઈટ સો ધ વર્ડ ઓફ ધ હાઇડ્રોપોનિક્સ હેઝ derived from the Greek word right and what is the meaning of this term actually hydro that means the water and the ponics that means the labor that means the working water right labor એટલે કે જે કામ કરે છે એ તો pons that means the work labors તો આ જે ટેકનિક છે એમાં પર્ટિક્યુલર કોણ કામ કરશે વોટર એટલા માટે વર્કિંગ વોટર એવું કીધું છે in this technique actually the art of the growing a plant without the soils right so this is an advanced type of the techniques ઘણા વર્ષ એટલે કે થોડાક સમયથી કરીબન 5 થી 10 વર્ષ આ જે ટેકનિક છે એ બહુ જ ડેવલપ થતી રહી છે right hydroponics so the world first appeared in the scientific magazines articles in the published this articles is published in the 1937 and the author is a William Frederick Jarrick at the University of the California રાઈટ 1937 ની અંદર એક મેગેઝિનની અંદર એક પબ્લિશ કરેલો આર્ટિકલ્સ હતો જેની અંદર આ હાઇડ્રોપોનિક્સ એવો ફર્સ્ટ ટર્મ આપવામાં આવી હતી 1937 પણ ઇન્ડિયાની અંદર હમણાં થોડાક ટાઈમથી આજે લાસ્ટ જે 10 યર્સ છે એની અંદર હમણાં હાઇડ્રોપોનિક્સનું જે ફાર્મિંગ છે એ થોડુંક વધતું ગયું છે આનું જે કલ્ચર છે હમણાં ઇન્ક્રીઝ થયું છે રાઈટ so is a describe the cultivations of the both edibles and the ornamental plants these both types of the plants we are the growing in the solution of the water right actually plants ને ગ્રો થવા માટે શું જોઈએ ન્યુટ્રિશન્સ તો એ ન્યુટ્રિશન છે બેઝિકલી સોઇલ્સ માંથી મળતા હોય છે પણ આપણે જે હાઇડ્રોપોનિક્સ ફાર્મિંગ કરીએ છીએ એની અંદર પ્લાન્ટ્સને જે ન્યુટ્રિશન જોઈએ છે એ આપણે વાયા વોટર્સ થ્રુ આપવાના છીએ રાઈટ તો જે પણ ન્યુટ્રિશન હશે વોટરની અંદર શું હશે ડિઝોલ્વ તો આ જે હાઇડ્રોપોનિક છે એની અંદર આપણે કોઈ પણ પ્રકારના પ્લાન્ટ છે એમાં ગ્રો કરાવી શકીએ એટલા માટે લખેલું છે એડિબલ એન્ડ ધ ornamentals so this both types of the plants we are the growing in the hydroponics technique right so in this method of the cultivations the plants are the provided the more the nutrient right જે ગ્રોથ એન્ડ ધ ડેવલપમેન્ટ જે થાય છે એના માટે ન્યુટ્રિયન્ટ્સ છે એ ઇમ્પોર્ટન્સ હોય છે તેટલા માટે આની અંદર આપણે ન્યુટ્રિયન્ટ સોલ્યુશનનો યુઝ કરશું રાઈટ એન્ડ ધીસ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન્સ આર ધ સિમ્પલી ધ ડિઝોલ્વ ઇન ધીસ વોટર રાઈટ અને આ જે ન્યુટ્રિયન્ટ સોલ્યુશન હશે ઇઝીલી પાણીની અંદર શું થઈ જશે ડિઝોલ્વ થઈ જશે and apart from the providing the support of the plants the soils is also breeding the place for the millions of the microbes and such as aerobic and anaerobic આપણે બધા જાણકાર છીએ કે what is the aerobic bacteria and what is the anaerobic bacteria કે જે ઓક્સિજનની હાજરીમાં જે બેક્ટેરિયા છે એ જોવા મળતા હોય છે અને આપણે એરોબિક બેક્ટેરિયા કહેતા હોય છે અને ઓક્સિજનની ગેરહાજરીમાં પણ જે બેક્ટેરિયા લાઈવ રહી શકતા હોય એને આપણે એનારોબિક બેક્ટેરિયા કહેતા હોઈએ છીએ હવે આપણને ખ્યાલ છે કે પ્લાન્ટ્સ છે એને સપોર્ટ માટે રૂટની જરૂરિયાત હોય છે રાઈટ તો રૂટ જે છે એકચ્યુઅલી એન્કર છે
રાઈટ. આખા પ્લાન્ટને સપોર્ટ ક્યાંથી મળે છે? રૂટથી. તો ઘણાને એવા ડાઉટ્સ પણ હોય કે ખાલી પાણીની અંદર તો રૂટ્સ કેવી રીતના આખા પ્લાન્ટ્સને સપોર્ટ્સ આપે. તેના માટે ઘણા એવા આર્ટિફિશિયલ એવા ગ્રોઈંગ મીડિયમ છે એના સપોર્ટ છે એ અને રૂટને મળે છે, અને એ રૂટના સપોર્ટથી જ એ પ્લાન્ટ છે એ ડેવલપ થાય છે અને ગ્રો પણ થાય છે. એ આપણે ગ્રોઈંગ મીડિયા પણ જે છે એ આપણે આની અંદર ભણવાના જ છીએ, રાઈટ. So now next, aerobic microbes are those that helps in the growth of the plants, right? Actually different types of the functions these microbes, right? So the first is aerobic microbes. These aerobic microbes are the helps in the growing of the plants. Plants ne growth કરવા માટે aerobic નું કામ છે. And the anaerobic microbes are those that cause plants decay. Right? So બંનેના functions જે છે different. So using the hydroponic system, we can ultimately a presence of the anaerobic microbes. રાઈટ. આપણે એનો મતલબ એની કોઈ એવી ખાસ જરૂરિયાત રહેતી નથી એનએરોબિક માઇક્રોબ્સની, કારણ કે આપણે પાણીની અંદર શું કરવાનું છે? પ્લાન્ટ્સને ગ્રો કરાવવો છે. તો એના માટે આપણે જે મેજોરિટીમાં જે માઇક્રોબ્સ જે જરૂરિયાત રહે છે કઈ છે? એરોબિક. કારણ કે એરોબિક બેક્ટેરિયાઝ ઇઝ હેલ્પ્સ ઇન ધ ગ્રોઈંગ ઓફ ધ પ્લાન્ટ્સ. So that's the reason the contributions of the normally made by the aerobics microbes, and this is preferred and performed by the supplying the nutrient solutions. અને આ જ બેક્ટેરિયા જે છે પાણીની અંદર અથવા જે પણ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન હશે એને સપ્લાય કરવાનું કામ કરશે. હવે નીચે એક બેઝિકલી એક ઇમેજ મૂકેલી છે કે જેની અંદર તમે પાઇપલાઇન જોઈ રહ્યા છો. પાઇપલાઇનની અંદર પણ ડ્રીપિંગ સિસ્ટમ હોય એ ટાઈપની બ્લેક નળી છે એ ગોઠવાયેલી છે. હવે એકચ્યુઅલી આની અંદર જે પાઇપલાઇન છે એમાંથી પાણીનો ફ્લો છે એ કન્ટિન્યુ ચાલતો હોય છે, રાઈટ. આની અંદર પાણી છે ક્યારેય સ્ટોપ થતું નથી. અલગ અલગ ટેકનિક છે એ આપણે જોશું, બટ હાઇડ્રોપોનિક્સની અંદર શું થશે કે પાણીનો ફ્લો છે એ કન્ટિન્યુ ચાલુ હશે, અને એ જે પાણીનો જે ફ્લો ચાલુ હશે અને આ જ પાણીની અંદર જે ન્યુટ્રિયન્ટ્સ છે એ પણ શું હશે? ડિઝોલ્વ હશે, રાઈટ. એટલે એની અંદર જે મેજોરિટી જે ન્યુટ્રિયન્ટ્સ છે લાઈક મેક્રો એલિમેન્ટ્સ અને માઇક્રો એલિમેન્ટ્સ, એ બધા જ એલિમેન્ટ્સ છે એ આની અંદર હશે. વોટ ઇઝ અ મેક્રો એલિમેન્ટ એન્ડ વોટ ઇઝ અ માઇક્રો એલિમેન્ટ્સ? We will study in the next slides. So plant also need the nutrients and the favorable environment to grow. હવે એકચ્યુઅલી કોઈ પણ પ્લાન્ટ જે હોય છે એને ડેવલપ થવા માટે શું જોઈએ? એક એને એબાયોટિક ફેક્ટર્સ જોઈએ, એને ફેવરેબલ કન્ડિશન્સ જોઈએ, રાઈટ. ફેવરેબલ એન્વાયરમેન્ટ જોઈએ. તો આપણને ખ્યાલ છે કે જે લોકલાઇઝ એરિયાની અંદર જે પ્લાન્ટ્સ ગ્રો થતા હોય તો એ જ પ્લાન્ટની અંદર એ જ જગ્યાએ એ જ લોકાલિટી પર એ ગ્રો થશે. અધરવાઇઝ જો તમે એના કરતાં ટેમ્પરેચર હાઈ હોય અથવા લો હોય એવી જગ્યાએ જો તમે ગ્રો કરવાની ટ્રાય કરો તો એ પ્લાન્ટ છે એનો ગ્રોથ ડેવલપમેન્ટ સરખી રીતના થાય નહીં. બટ ઇન ધીસ કન્ડિશન્સ, ઇન ધીસ ટેકનિક we are the able to these conditions are the control, રાઈટ. આપણે આની અંદર શું કરી શકીએ? આ કન્ડિશન જે પણ છે એને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ, રાઈટ. તો આઈડિયલ જે સિસ્ટમ હોય એ આની અંદર આપણે ડેવલપ કરી શકીએ છીએ, રાઈટ. કે હવે તમારે કોઈ ટેમ્પરેચર છે, પર્ટિક્યુલર ટેમ્પરેચર જોતું હોય તો એ ટેમ્પરેચર છે આપણે આની અંદર મેન્ટેન કરી શકીએ, રાઈટ. સો વી કેન ક્રિએટ આઈડિયલી સિસ્ટમ્સ, આઈડિયલી ફેક્ટર્સ for the plant's growth. So every plant species is a unique and thrive. હવે આપણને ખ્યાલ છે કે બધા પ્લાન્ટ છે એની કંઈક ને કંઈક પ્લાન્ટ સ્પીસીસ છે યુનિક હોય છે, બધા કરતા એકબીજામાં અલગ ધરાવતા કંઈક કેરેક્ટરિસ્ટિક્સ હોય છે, રાઈટ. તો જે પણ એન્વાયરમેન્ટલ ફેક્ટર છે બહુ જ અફેક્ટ કરતું હોય છે પ્લાન્ટ્સને. હવે જો નોર્મલ અને એને ફેવરેબલ એન્વાયરમેન્ટ્સ હોય તો પ્લાન્ટ્સની અંદર ફ્રૂટિંગ પણ આવી શકે છે અને એમાં બ્લૂમિંગ પણ થઈ શકે છે. થ્રાઇવ્સ ધેન ધેટ મીન્સ અ બ્લૂમિંગ, કે જે ફ્લાવર્સ આવતા હોય છે એ. અધરવાઇઝ જો એને સર્ટેન્સ એન્વાયરમેન્ટ્સ એટલે કે એને જે પર્ટિક્યુલર એન્વાયરમેન્ટ જે જોઈએ છે એ ના મળે તો શું થશે? એની અંદર જે થ્રાઇવ્સ છે એ ડેવલપ થશે નહીં, રાઈટ. તો એટલા માટે આ બે વસ્તુ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. યુનિક પણ છે અને થ્રાઇવ્સ છે એકચ્યુઅલી આની અંદર આપણે જોઈ શકીએ છીએ, કારણ કે આજે ટેમ્પરેચર જે એન્વાયરમેન્ટ છે એને આપણે પોતાની જાતે ક્રિએટ કરી શકીએ છીએ. સો એવરી પ્લાન્ટ સ્પીસીસ ઇઝ અ યુનિક એન્ડ ધ થ્રાઇવ્સ અંડર ધ સર્ટેન એન્વાયરમેન્ટલ કન્ડિશન્સ, રાઈટ. જે કન્ડિશન્સ આપણે જોતી હોય એ આપણે આની અંદર અપ્લાય કરી શકીએ. લાઈક એક્ઝામ્પલ્સ, so tomato plants and the cactus plants, this both plant is a different, right. Tomato plant છે નોર્મલ છે અને cactus છે this plant is a xerophytic, right. xerophytic conditions ની અંદર પણ easily grow થઈ જતા હોય છે એને પાણીની જરૂરિયાત રહેતી નથી. બટ in this case tomato
ટોમેટો માટે પાણીની રિક્વાયરમેન્ટ પણ રહે છે અને અધરવાઇઝ એને જે પણ ન્યુટ્રિયન્ટ્સ જોઈએ છે એની પણ રિક્વાયરમેન્ટ્સ વધારે રહેશે. સો ધીસ ટોમેટો પ્લાન્ટ્સ નીડ મોર નાઇટ્રોજન્સ, રાઈટ. આપણે વાત કરી છે મેક્રો અને માઇક્રો એલિમેન્ટ્સ, હમણાં એનું ડિટેલ્સ લિસ્ટ છે આપણે હમણાં આગળની સ્લાઇડમાં જોઈએ. બટ ટોમેટો પ્લાન્ટ્સ હેવ અ નીડ્સ સો મોર ધ નાઇટ્રોજન્સ ડ્યુરિંગ ધ ગ્રોવિંગ સ્ટેજ. જ્યારે ડેવલપ થતું હોય છે, જ્યારે ગ્રો થતું હોય છે એ ટાઈમે નાઇટ્રોજન છે એને વધારે માત્રામાં જોઈએ. બટ ઇન ધ ફ્રૂટિંગ ટાઈમ, ફ્રૂટિંગ સ્ટેજ, ધીસ નાઇટ્રોજન ઇઝ અ લેસ ધેન યુઝ, રાઈટ. તો એ ટાઈમે નાઇટ્રોજનની એટલી રિક્વાયરમેન્ટ હોતી નથી કે જેટલી એ ગ્રોવિંગ સ્ટેજમાં જોતી હોય એટલી. સો વી કેન ઇઝીલી કંટ્રોલ ધીસ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન્સ, ન્યુટ્રિયન્ટ રિક્વાયરમેન્ટ્સ ધેટ ટાઈમ. હવે આપણે ખબર છે કે અત્યારે ગ્રોવિંગ સિઝન ચાલે છે. સો ધેટ ટાઈમ વી આર ધ ઇન્ક્રીઝિંગ ધીસ ન્યુટ્રિયન્ટ્સ ઇન ધ વોટર, right. And also જ્યારે fruiting season આવી જશે and that time we are the controlling this nitrogen elements, right. એને આપણે શું કરી નાખશું, ઓછા કરી નાખશું. ક્લિયર. સો જે એન્વાયરમેન્ટલ ફેક્ટર છે, આપણે જેને આઈડિયલી એને જે એન્વાયરમેન્ટ આપવું પડે છે એ આઈડિયલી એન્વાયરમેન્ટને આપણે કમ્પ્લીટલી એને મેન્ટેન કરી શકીએ છીએ, એને કંટ્રોલ કરી શકીએ છીએ. એન્ડ other case cactus. So this cactus is a desert plant, right. Xerophytic conditions में पहला જ કહી દીધી તમને. So this cactus is a desert plant and the grows and the thrives under the desert conditions. Actually એની અંદર જે thrives જે આવે છે, blooms આવે છે, desert conditions ની અંદર જ વધારે એની અંદર જોવા મળે છે, કારણ કે એને waters ની એટલી requirement જ નથી. If you try to grow cactus in the cold region, so it just might grow but doesn't thrive. એ ગ્રો તો થશે, આપણને ખબર છે કે આપણા એરિયાની અંદર કેક્ટસ જ જોવા મળે છે. બટ એવરી કેક્ટસ સ્પીસીસ હેવ નોટ બ્લૂમિંગ ઇન એવરી સિઝન્સ, રાઈટ. કારણ કે અહીંયાનો પ્લાન્ટ નથી, તો એની જે એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ જોતા હોય છે, જો એ એને મળે તો જ એની અંદર આપણે બ્લૂમિંગ છે એ જોઈ શકશું. અધરવાઇઝ હિયર નો બ્લૂમિંગ, રાઈટ. એની અંદર બ્લૂમિંગ છે એ આવવાના જ નથી. સો ધીસ ઇઝ અ મેજર ડિફરન્સ, રાઈટ. એટલે આમની અંદર કહેવાનું શું હતું કે જે એન્વાયરમેન્ટલ ફેક્ટર છે આપણે જે આપીએ છીએ એ આપણે આની અંદર કંટ્રોલ છે એ કરી શકીએ છીએ, રાઈટ. So next, plants need two types of the nutrients. First is a macronutrients and the micronutrients. So CHO, that means the carbon, hydrogens and the oxygens. So these are the represented about 90 to 95% of the dry weight of the plants and are the indeed the major constituents. કોઈ પણ પ્લાન્ટ છે એની અંદર તમને કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ ત્રણેય મોલેક્યુલ્સ છે, ત્રણેય એલિમેન્ટ્સ છે આપણને જોવા મળવાના છે. એન્ડ અધર્સ એલિમેન્ટ્સ લાઈક ધ રિમેનિંગ 6 મેજર એલિમેન્ટ્સ, right, like nitrogen, potassium, phosphorus, calcium, magnesium and the sulfur. These all are the more important to the hydroponic cultures, રાઈટ. કારણ કે જે પ્લાન્ટ જે ગ્રો થાય છે એના માટે 6 જે એલિમેન્ટ્સના નામ છે, નાઇટ્રોજન, પોટેશિયમ, ફોસ્ફરસ, કેલ્શિયમ, મેગ્નેશિયમ, સલ્ફર્સ, right. These are the more importance for the hydroponic culture grower, and since these elements must be present in the nutrient solutions. કારણ કે આપણે જે પણ ન્યુટ્રિયન્ટ સોલ્યુશન છે એને આપણે શું કરીએ છીએ, એને વોટરની અંદર આપણે એને ડિઝોલ્વ કરી દેશું. એટલે એ વોટરની મારફતે પ્લાન્ટ્સને જે પણ ન્યુટ્રિયન્ટ્સ જોઈએ છે એ એને ઇઝીલી જઈ મળી જશે, રાઈટ. તો આ બધા યાદ રાખવાનું છે, વોટ્સ which elements are the major contributed in the hydroponic culture grow, right. કલ્ચર એને એનું જે ગ્રોઈંગ મીડિયમ છે એની અંદર વધારે રિક્વાયરમેન્ટ હોય છે, રાઈટ. આવો ક્વેશ્ચન પૂછાય તો આ ત્રણ that means 6 major elements like nitrogen, phosphorus, potassium, calcium, magnesium and the sulfur. These all are the more important elements for the plant's growth and the development. So first is the macronutrients. So macronutrients are those that are the consumed in the large amount by the plants, and in a hydroponics technique we must provide these nutrients through the nutrient solutions, and આપણે via nutrition solutions ની મદદથી જ આપવાના છીએ, because normally plants in the nutrients provided by the soils, otherwise microbes, otherwise rainwater, fertilizer, sunlight. This all are the basically host. એટલે આપણે એવું કહી શકીએ કે આની મારફતેથી એને ન્યુટ્રિશન જે પ્રોવાઈડ થઈ શકતા હતા, રાઈટ. બટ આપણે હાઇડ્રોપોનિક્સની અંદર સોઇલ્સનો યુઝ કરતા જ નથી, તો હવે જે સોઇલ્સની અંદરથી જે ન્યુટ્રિયન્ટ્સ મળવાના છે એ આપણે ન્યુટ્રિયન્ટ્સ એને આર્ટિફિશિયલી, એસેન્શિયલી અને વાયા વોટર આપવાના છે.
એટલા માટે આ જે એલિમેન્ટ છે એ આપણે એને વોટરની સાથે શું કરી દઈએ છીએ, ડિઝોલ્વ કરી દઈએ છીએ. હાઇડ્રોપોનિક્સ ફાર્મિંગ છે એટલે એની અંદર આપણે જે ફર્ટિલાઇઝર છે એનો પણ આપણે બહુ યુઝ કરવાના છીએ નહીં, કારણ કે ફર્ટિલાઇઝર જે આપણે પ્લાન્ટ્સની અંદર જ્યારે સોઇલ પ્લાન્ટ છે એની અંદર આપણે યુઝ કરીએ છીએ. મેન્યુઅર છે, ગ્રીન મેન્યુઅર છે, કમ્પોસ્ટ છે, વર્મી કમ્પોસ્ટ છે, રાઈટ, એનો ઉપયોગ કરતા હોય છે. અને હાઇડ્રોપોનિક્સ છે એટલે કે રેઇન વોટરની પણ આમાં આપણે કઈ રિક્વાયરમેન્ટ રહેશે નહીં, કારણ કે આપણે જે પણ સિસ્ટમ બનાવીએ છીએ પાઇપલાઇન છે એવી એક આર્ટિફિશિયલ સિસ્ટમ આપણે ઊભી કરેલી હોય છે, એટલે રેઇન વોટરની પણ કશી રિક્વાયરમેન્ટ છે નહીં. માઇક્રોબ્સની પણ આપણે વાત થઈ ચૂકી છે. તો જે માઇક્રોબ્સ જે છે એની અંદર આપણે એરોબિક બેક્ટેરિયા એન્ડ ધ એનએરોબિક બેક્ટેરિયા છે એ આપણે સ્ટડી કર્યા છે, રાઈટ. તો આની અંદર આપણે ખાલી જે એરોબિક બેક્ટેરિયા છે પ્લાન્ટ્સ ગ્રો કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે એનો જ આપણે ઉપયોગ કરીએ છીએ, રાઈટ. સો ધીસ four elements are the occur the naturally, which carbons, hydrogen, nitrogen and oxygen. These four elements are the basically we are the provided for the nature, right. But another two like phosphorus and the potassium એને આપણે શું કરવા પડશે, પ્રોવાઈડ કરવા પડશે. હવે આખી જે ટેકનિક છે ડિફરન્ટ છે, એને કઈ રીતના આપવા ન્યુટ્રિશન્સ એ આપણે આગળ જોશું. અને આ જેટલા પણ ન્યુટ્રિયન્સ છે એનો ફંક્શન શું છે એકચ્યુઅલી એ પણ આપણને ખબર હોવી જોઈએ. તો એના માટે અત્યારે આપણે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે છે એના વિશે આપણે થોડુંક સ્ટડી કરીએ, અને એવું લાગે તો મેક્રો એલિમેન્ટ જે છે એ આપણે જોશું. બાકીના જે એલિમેન્ટ્સ વિશે જે આપણે થોડુંક નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈ લેશું. સો પેલું કાર્બન જોઈએ. So carbon constitute approximately 50% of a plant's dry weight. આપણે હમણાં જ વાત કરી કે જે ડ્રાય વેટ હોય છે એની અંદર કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન છે એ હશે. It is essential for the formation of the chlorophyll. So what is the basically function of the carbons in the plants? Right. So this carbon is a very essential for the formation of the chlorophyll. Chlorophyll ને ફોર્મેશન કરવાની અંદર કાર્બનનો બહુ મોટો હાથ હોય છે, રાઈટ. અત્યારે આપણે જે પણ ભણીએ છીએ એકદમ બેઝિકલી હાઇડ્રોપોનિક્સ નું ભણીએ છીએ, રાઈટ. બહુ જ ડિટેલ્સ ની અંદર આપણે કોઈ વસ્તુ ભણવાના નથી. તો બેઝિક ઇન્ફોર્મેશન છે એ બધી તમને અહીંથી પ્રોવાઈડ અત્યારે થઈ જશે. નેક્સ્ટ ઇઝ અ હાઇડ્રોજન. સો પ્લાન્ટ્સ રૂટ્સ એબ્સોર્બ ધ ન્યુટ્રિયન્ટ્સ થ્રુ ધ પ્રોસેસ કોલ્ડ કેટાયન એક્સચેન્જ. આપણે લોકો 11-12 સાયન્સ ની અંદર પણ ભણી ગયા છીએ અને એની અંદર આપણે પ્લાન્ટ ફિઝિયોલોજી ભણતા કે જે મિનરલ્સ છે એકચ્યુઅલી પ્લાન્ટ્સના જે રૂટ છે એ રૂટની મારફતથી આ જે મિનરલ્સ છે એક્સચેન્જ થતા રહેતા હોય છે. તો એકચ્યુઅલી જે આ ન્યુટ્રિયન્ટ્સ છે એ એબ્સોર્બ થાય ત્યારે જે પ્રોસેસ થાય છે એને આપણે કેટાયન્સ એક્સચેન્જ કહેતા હોઈએ છીએ, રાઈટ. કે કેટાયન જે એનું એક્સચેન્જ થાય, એક અંદર આવે તો એક બહાર જાય, રાઈટ. આખી પ્રોસેસ આપણે ફિઝિયોલોજી ની અંદર ભણી ગયા છીએ, એટલે આની અંદર એ આખી ડિટેલ્સ ની અંદર હું ચર્ચા કરવાનો નથી. સો ધીસ પ્લાન્ટ્સ રૂટ એબ્સોર્બ ધ ન્યુટ્રિયન્ટ્સ થ્રુ અ પ્રોસેસ કોલ્ડ cation exchange, and this hydrogen is also essential for this formation of the polysaccharide like the sugars and the starch, and this both are the easily obtained from the water, right. અને આ બંને છે એને easily water ની મારફતથી મળી જશે. Next is the oxygen. Oxygen is a basic required in the respiration process, right. આપણને ખ્યાલ છે ઓક્સિજન વગર તો પ્લાન્ટ છે જીવિત રહેવાનો જ નથી. So this is a basic required, right. So this required in the respiration process and helps the formation of the sugar, starch and the cellulose, right. આ ત્રણેના ફોર્મેશન ની અંદર ઓક્સિજન જે છે હેલ્પફુલ થાય છે. Oxygen is essential for the process of the respirations which provides the energy plants utilize to the growth. તો જ્યારે રેસ્પિરેશન થશે ત્યારે એને એનર્જી મળશે, રાઈટ. અને એનર્જી મળવાથી શું થશે, પ્લાન્ટ છે એ ગ્રો જલ્દી થશે. હવે વન બાય વન આપણે જે મેક્રો એલિમેન્ટ છે એ મેક્રો એલિમેન્ટ્સ ના ના મળવાથી ડેફિશિયન્સી શું થાય એ આપણે પણ સાથે સાથે જોતા જઈએ, રાઈટ. તો કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન જે પ્લાન્ટ્સ ની અંદર હશે જ, રાઈટ. એનો ના હોય એવું આપણે શક્ય છે જ નહીં, કારણ કે નેચરલી બહુ જ રીચ અમાઉન્ટ ની અંદર હોય છે અને પ્લાન્ટ્સના જે ઓર્ગેનિક મેટર જે છે ઓર્ગેનિક એના જેટલા પણ સબસ્ટન્સ છે એની અંદર મતલબ ડ્રાય વેટ તરીકે હશે જ. એટલે અધર જે એલિમેન્ટ્સ છે એના વિશે આપણે સ્ટડી કરવું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે આપણને પ્લાન્ટ્સ ની અંદર જો કોઈ ડેફિશિયન્સી આવી જાય તો એ આપણને ખ્યાલ હોવો જોઈએ કે આ પ્લાન્ટ્સ ની અંદર કંઈક ડેફિશિયન્સી છે. જો કોઈ માઇક્રોબ્સ થી થતી હોય તો એને આપણે એના મોર્ફોલોજીકલ સિમ્પટમ્સ થી ઓળખી જતા હોય છે કે આની અંદર આ ફંજાઈ દેખાય છે. બેક્ટેરિયા હોય તો આપણે એનાટોમિકલ સ્ટ્રક્ચર થી એની અંદર જો કોલોની જોઈ જતા હોય તો એના મારફત આપણે કહી શકીએ છીએ કે ધીસ ઇઝ અ બેક્ટેરિયલ ડિસીઝ એન્ડ ધીસ ઇઝ અ ફંગલ એન્ડ વાયરલ ડિસીઝ, રાઈટ. પણ ઘણી વખત છે તમને ખ્યાલ હશે કે જે
ડેફિશિયન્સી જે થતી હોય છે ફિઝિયોલોજીકલી ડેફિશિયન્સી હોય છે, એટલે કે એની અંદર જે ન્યુટ્રિયન્ટ્સ જે છે એ ઓછા મળવાથી એની અંદર ડેફિશિયન્સી થતી હોય છે. તો હવે વન બાય વન જે આપણે જોવાના છે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમને બોટનીના સ્ટુડન્ટ છો એટલે આ તમને ખબર હોવી જોઈએ કે કોઈ કયા પ્લાન્ટ્સની અંદર કઈ ડેફિશિયન્સી થાય છે, ત્યારે એના કયા સિમ્પટમ્સ દેખાય છે, રાઈટ. સો ફર્સ્ટ નાઇટ્રોજન. Nitrogen is a major constituent of the amino acid and the proteins. So that plays essential roles in the plant growth and the development. Nitrogen છે એની અંદર મેજર કોન્સ્ટિટ્યુટ શું છે, એમિનો એસિડ હશે અને પ્રોટીન છે એની અંદર હશે, રાઈટ. અને એનો એસેન્શિયલ રોલ છે ગ્રોથ અને ડેવલપમેન્ટ કરવાનો. પ્લાન્ટની અંદર જે ગ્રોથ અને ડેવલપમેન્ટ થાય છે એના માટે રિસ્પોન્સિબલ નાઇટ્રોજન છે, કારણ કે એમિનો એસિડ જે હશે, જેટલા પણ પ્રોટીન છે એની અંદર નાઇટ્રોજન કોન્સ્ટિટ્યુટ હશે ને હશે. આ બંને સ્ટ્રક્ચર જે છે એમિનો એસિડ નું સ્ટ્રક્ચર જોઈ લેજો, એની અંદર નાઇટ્રોજન હશે. સમજાય છે. સો ધીસ નાઇટ્રોજન ઓલ્સો હેલ્પ્સ ધ ફોર્મેશન ઓફ ધ ક્લોરોફિલ. ઓલરેડી આપણે સ્ટડી કરી ગયા છે કે કાર્બન ઇઝ અ વેરી એસેન્શિયલ ફોર ધ ફોર્મેશન ઓફ ધ ક્લોરોફિલ્સ. So this constitute also are the present. This nitrogen is also are the present in the formation of the chlorophylls, right? So what is the major deficiency of the nitrogens? અગર નાઇટ્રોજન ના મળે તો પ્લાન્ટ્સ ની અંદર કઈ ડેફિશિયન્સી થઈ શકે? તો તમે એક નીચે ઇમેજ ની અંદર પણ જોઈ શકો છો, સ્પિન્ડલી પ્લાન્ટ્સ વિથ અ yellowish leaves, રાઈટ. જે પ્લાન્ટ જે છે એ ગ્રીન્સ ટુ યલો કલર ની અંદર કન્વર્ટ થવા માંડશે, અને જે યલો પાર્ટ થઈ ગયો છે એની અંદર પણ તમને ધીરે ધીરે પર્પલ કલર થવા લાગે. તો તમારે સમજી લેવાનું કે આ ડેફિશિયન્સી જે નાઇટ્રોજનની છે. Next is a potassium. So this is necessary for the protein synthesis and the root growth. Root growth માટે શું છે responsible છે. And the fruiting crops such as the tomato, cucumber, peppers have a higher potassium required. તો આવા જે સિમ્પલ પ્લાન્ટ્સ ના નામ આપી દીધા છે તો આમાં ખબર જ હોય કે એની અંદર પોટેશિયમ લેવલ છે આપણે હાયર જોશે, right. So these fruiting crops like tomato, cucumbers and the peppers, these all the plants having a higher amount in the potassiums required, right. હવે એની ડેફિશિયન્સી શું છે, તો growth are the slows while the older leaves develop the mottlings and the plants become the prone to fungus. હવે શું થાય છે કે આની અંદર જે ગ્રો છે એ સ્લો થઈ જશે. લીવ્સ જે છે એમાં તમે જોઈ શકો છો કે એની જે કિનારી છે કેવી થવા માંડી છે, સુકાવા લાગી છે, રાઈટ. અને ધીરે ધીરે આની ઉપર ફંગસના ઇન્ફેક્શન આવવાના પણ સ્ટાર્ટ થઈ શકે છે. સેકન્ડ ઇમેજ ની અંદર તમે ક્લિયરલી જોઈ શકો છો, વ્હાઈટ વ્હાઈટ ડોટ જે આવી ગયા છે ત્યાં તમે જોઈ શકો છો કે પેસ્ટ આવી ગઈ છે. તો તમે એવું કહી શકે કે ત્યાં આપણને ફંગલ ઇન્ફેક્શન પણ ધીરે ધીરે લાગવાના ચાન્સીસ છે વધી જાય છે, રાઈટ. નેક્સ્ટ ઇઝ અ ફોસ્ફરસ. So phosphorus is a necessary element in the cells and it is present as ATP, adenosine triphosphate. And this phosphorus helps in the root growth and the flower and the fruiting productions. Right? Phosphorus નો basically role ક્યાં આવી જાય છે? root growth કરવામાં અને flower અને fruiting નું જે production છે એની અંદર phosphorus છે required હોય છે. What is the deficiency of the phosphorus? So plants turn the dark green color. જેનો નેચરલ કલર હોય છે એ નેચરલ કલર માંથી ધીરે ધીરે એ કલર છે કેવો થવા માંડે છે, ચેન્જ થવા માંડે છે. એની અંદર તમને યલોવિશ ટુ પર્પલ કલરના સ્ટ્રેસીસ છે જોવા મળી જાય છે, જે તમે બંને ઇમેજ ની અંદર જોઈ શકો છો. ફર્સ્ટ ઇમેજ ની અંદર જે બાઉન્ડ્રી છે, જે માર્જિન છે એ પર્પલ કલર ની અંદર કન્વર્ટ થવા લાગી છે, રાઈટ. તો આ જે ડેફિશિયન્સી તમે જોઈ શકો છો, ધીસ ડેફિશિયન્સી ઓફ ફોસ્ફરસ. નેક્સ્ટ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ. તો માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર જોઈએ. ઓકે.